તો આજે આપણે શિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢવાની બે રીત જોશું. તો આપણે છે ને શિંગદાણા શેકવા તો ખરેખર ખૂબ ગમે, કેમ કે થોડી જ વારમાં શેકાઈ જતા હોય. જ્યારે તેના ફોતરા કાઢીએ ને તો આખા ઘરમાં ફોતરા ઉડે, પણ ઘસી ઘસીને એક દાણાના ફોતરા કાઢવાના અને ખૂબ મહેનત લાગે. જેથી આવી મહેનતને કારણે આપણે ચીક્કી પણ કેવી થોડીક જ બનાવીએ છીએ. તો ત્યારે નજીકના સમયમાં જ ઉત્તરાયણ આવે છે ને, તો આ વિડીયો તમારા માટે ખરેખર ખૂબ ઉપયોગી છે. તો વિડીયોને એક સ્ટેપ જોજો. તો ફોતરા કાઢવા માટે મેં જુઓ શિંગદાણા તો પેલા 500 ગ્રામ લીધા છે, અને આ દાણા છે ને મોટા લેવાના. એનું કારણ છે કે મોટા શિંગદાણાની સપાટી કેવી હોય, લીસી હોય, એટલે ફોતરા પણ સરળતાથી તમે કાઢી શકો, અને વળી ચીક્કીમાં પણ તેનો દેખાવ સારો આવે છે. તો આ બધા જ દાણા મેં કાણાવાળી છાવણીમાં ઉમેર્યા છે, અને એકદમ ધીમા ગેસ પર હું તેને શેકી રહી છું. અને આ મારી છાવણી કેવી છે, તો ડાયરેક્ટ જ તેમાં ગેસની ફ્લેમ અડે છે, એટલે સતત મારે ચમચાથી એને હલાવીને તેને શેકવાના છે. તો થોડી વારમાં જ બધા દાણામાં ડિઝાઇન આવી જશે, અને ધીમે ધીમે દાણાને શેકવાની શરૂઆત થઈ જશે. તો આ રીતે સતત આપણે ચમચો ફેરીએ, અને 3 થી 4 મિનિટમાં જ બધા દાણા સરળતાથી તમે શેકાઈ ગયેલા દેખાઈ રહ્યા છે. તો દાણા હવે શેકાઈ ગયા છે. આપણે જો ધ્યાન રાખવાનું કે વધારે પ્રમાણમાં નહીં શેકવાના, અને તમે જો શેકીને તરત જ તેના ફોતરા કાઢવા જશો ને તો ફોતરા તો નહીં નીકળે ને વળી દાણા ભાંગી જશે. હવે તેને એ કમ્પલસરી આપણે તેને ઠંડા કરવા જરૂરી છે. જો આવું નહીં કરો ને તો દાણા આગળ ભાંગી ગયા એમ ભાંગી જશે. તો સરસ એવા દાણા ઠંડા થઈ ગયા છે, અને હવે આપણે તેની બે રીત જોશું કે તેના ફોતરા આપણે કઈ રીતે તેના સરળતાથી કાઢી શકીએ. તો એક મેં આ રીતનો કોટનનો નેપકિન લીધો છે, અને નેપકિન તમારે શરત છે કે રૂછડા વાળો લેવાનો છે, લીસો નહીં લેવાનો, અથવા તો સિલ્કનું છે કે કોઈ પણ ઊનવાળું કપડું નહીં લેવાનું. હવે આ નેપકિન છે તેના ચારે ખૂણા આપણે ભેગા કરી તેની પોટલી બનાવીશું, અને સતત આપણે તેને ભાર દઈને ઘસીશું. હવે આ પ્રોસેસ તમારે 2 થી 3 વાર કરવાની. તો 1 થી 1.5 જ મિનિટમાં દાણા ક્લીન થઈ જતા હોય. અને પહેલી વારમાં તમે જુઓ, ઘસીને જુઓ ને તો ફોતરા વગરના દાણા, ફોતરા નીકળી ગયેલા દાણા તમને વધારે દેખાશે, જ્યારે એકદમ ઓછા દાણા છે કે જે ફોતરાવાળા છે. તો આ પ્રોસેસ તમે 2-3 વાર કરો ને એટલે દાણા એકદમ ક્લીન થઈ જાય છે. તો આ પહેલી પ્રોસેસ. હવે બીજી પ્રોસેસમાં શું કરવાનું છે, તો એક નેટની કોથળી લીધી છે મેં, તમે જોઈ શકો છો. અને આ નેટની કોથળી કેવી લેવાની, કડક લેવાની થોડી, તમે જોઈ શકો છો આ પ્રમાણે લીધી છે મેં, એકદમ થોડી કડક. અને કૂણી લેવા જાવ ને તો જ્યારે દાણા આપણે તેમાંથી ફોતરા કાઢીશું ને તો આ કોથળી ફાટી જતી હોય. અને સામાન્ય પ્લાસ્ટિકના સ્ટોરમાં તમે જાઓ ને કે જે આપણે ઘરની બધી વપરાશની વસ્તુ મળતી હોય, તમને ત્યાં આસાનીથી 10 જ રૂપિયાના ભાવની આ કોથળી મળી જાય છે. તો આમાં એક લોક પણ આવે છે, એટલે આપણે તેને લોક પણ કરી શકીએ વળી. તો જે આપણે બીજા ભાગના દાણા રાખ્યા હતા તેને આપણે કોથળીમાં ઉમેરવાના છે, અને તેને લોક કરી દેવાની છે. તો આગળ કીધું એવી રીતે કે આપણે આ કોથળી છે ને કડક લેવી જરૂરી છે. કદાચ તમારી પાસે જો કોથળી ન હોય, અને તમારી ઘરે તમારે નેટનું કંઈક સાઈડમાં એવું કપડું હોય, કે તમારી પાસે દુપટ્ટો હોય, ચૂંદડી, તો એમાં પણ તમે આ પ્રોસેસ કરી શકો. તો હાથેથી તેને સરસ એવા ભાર દઈને ઘસતા જશો, અથવા 2 હાથની વચ્ચે લઈને પણ તમે તેને ઘસીને એકદમ સરસ તેના ફોતરા કાઢી શકો છો. આ નેટ છે ને કડક હોવાથી જે દાણાની સપાટી હોય તે તેની સાથે ઘસાશે, અને બધા જ ફોતરા તેમાંથી નીકળતા જશે, અને વળી નેટની સાથે જ ફોતરા ચીપકી જશે. તમે જોઈ શકો છો. હવે આ તો એક જ વાર મેં પ્રોસેસ કરી છે, ત્યાં જ તમે જોઈ શકશો કે દાણા ઘણા ખરા 70% જેટલા ફોતરા તેમાંથી નીકળી જાય. તો તમે જુઓ, આ પ્રોસેસ 2 વાર કરો ને એટલે બધા જ દાણા નીકળી જતા હોય છે, અને જે ફોતરા છે એ સરળતાથી વળી નેટ સાથે ચીપકીને દાણા ક્લીન થઈ જાય, અને ફાડા પણ થઈ ગયા છે જુઓ. તો આ રીતે તમે દાણાનો ભૂકો નથી થતો, અને ફોતરાને કાઢી શકો છો. હવે આ રીતે ફોતરા તો દાણા ઉપરથી નીકળી ગયા. હવે એકદમ ફોતરા કાઢવા હોય ને તો તમારા ઘરે કોઈ પણ કાણાવાળું, મોટા કાણાવાળું વાસણ હોય. અત્યારે જુઓ મારી પાસે હું સેમ એ જ છાવણી લઈ રહી છું. તો હવે આ છાવણીમાં શું કરવાનું છે, આપણે દાણા ઉમેર્યા અને સરસ તેના ફોતરા નીકળી ગયા છે દાણા ઉપરથી. તો હવે તેના આપણે ફોતરા એકદમ કાઢવા છે. તો આ કાણાવાળું જે વાસણ હોય તેને થોડું હલાવો, એટલે તમે જુઓ એકદમ ફોતરા પણ નીકળી જાય, ઉપરથી ફોતરા નીકળી જાય, અને એકદમ પણ ફોતરા તમે કાઢીને દાણાને ક્લીન કરી શકો. અને વળી અત્યારના સમયમાં ઘણી બહેનોને જો સૂપડું ન ફાવે તો સૂપડાથી ઝાટક્યા વગર, થાળીમાં પણ લીધા વગર આ રીતે તમે ફોતરાને એકદમ જ કાઢી શકો છો. તો હવે જે પણ કંઈ ગણ્યા ગાંઠિયા દાણા છે એ બધા જ મેં ફરીથી આ નેટની કોથળીમાં ઉમેર્યા છે, અને તેને થોડી જ વાર ઘસું છું હું, 1 જ મિનિટ ઘસું છું, અને બધા જ દાણામાંથી હવે ફોતરા નીકળી જશે. તમે જોઈ શકો છો કે આ રીતે તમે દાણાના 2 થી 3 વાર પ્રોસેસ કરો એટલે બધા જ દાણાના ફોતરા કાઢીને દાણાને એકદમ ક્લીન કરી શકો છો.
અને વળી જો તમારે ચીક્કી બનાવવી હોય ને તો આ રીતે તમે ઘસો ને તો બંને જ પ્રોસેસમાં તમે ઘસો એટલે દાણાના ફાડા થઈ જાય. તો આપણે ફાડા કરવાની પણ મહેનત નથી રહેતી અને ગણ્યા ગાંઠિયા જ દાણા તમે જોઈ શકો છો. તો આ પ્રોસેસ તમે 2 થી 3 વાર કરો એટલે દાણા એકદમ ક્લીન થઈ જાય છે, સાથે ફાડા પણ થઈ જાય છે, ભૂકો પણ નથી થતો અને વળી એકદમ ચોખ્ખા બની જાય છે. તો હવે વધારે પડતી ઝંઝટ વગર તમે શેકેલા શિંગદાણાના ફોતરા 2 રીતેથી સરળતાથી કાઢી શકશો. તો નેપકિનમાં જ્યારે કાઢો ત્યારે રૂસડાવાળો નેપકિન લેવાનો છે અને ખરબચડો લેવાનો છે. આ વાતનું ધ્યાન રાખવું. જ્યારે નેટમાં પણ તમે નેટની કોથળીમાં કાઢો ને ત્યારે તમારી ઘરે દુપટ્ટો હોય કે આ રીતે નેટની કોથળી હોય, પરંતુ તે કડક લેવાની છે. આ વાતનું ધ્યાન રાખવાનું એટલે એકદમ સરસ તમારા દાણા ચોખ્ખા બની જશે. જે રીતથી તમે કરો એ રીતમાં બંનેમાં દાણા એકદમ સરસ ચોખ્ખા થઈ જતા હોય. તો રીત ગમી હોય તો વધુમાં વધુ શેર કરો, લાઈક અને કોમેન્ટ આપો અને ફરી મળીશું. આવજો.